અગરબત્તી ખોડીને આંખમાં ત્રણ આહુડા પડ્યા પણ બે હાથને આમ લંબાવીને એટલું કીધું કે માં એ માં દુનિયાની માલિપા જે ગરીબ હોય ને ગરીબના છોકરાને દુનિયા આખી મારે સાહેબ, પણ જેના માવતર અડીખમ હોય ને બજારમાં નીકળે કોનો છોકરા છે ફલાણા ને એને કોઈ નો અડે. માડી કાં તો હું ગરીબ, કાં તો મારો બાપ ગરીબ ને કાં તો ગોખલામાં બેઠીને તુંય ગરીબ છો.